નમસ્કાર. વિકસે વિલસે સૌનું જ્ઞાન, ચાલો રચીએ સૌ સંધાન. આપના સંધાન કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે સુરત કોલેજમાં એક સેમિનાર ચાલી રહ્યો છે, 21st સેન્ચુરી ગુરુ. એક શિક્ષક કેવો હોય એની પર એક પરિસંવાદનું આયોજન થયેલું છે. ત્યાં પણ મિત્રો અત્યારે ટીવી સેટ ઉપર આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે અને સાથે સાથે ગુજરાતની તમામ કોલેજોના દર્શકો, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમ અત્યારે જોઈ રહ્યા છે. ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે અત્યારે અમારી સાથે સ્ટુડિયોમાં હાયર એજ્યુકેશન કમિશનર શ્રીમતી જયંતિ રવિ ઉપસ્થિત છે અને હું આપ તમામ વતીથી મેડમનું સ્વાગત કરું છું. વેલકમ મેડમ. અને એમને વિનંતી કરું છું કે હવે તેઓ પોતાની વાત આપની સામે મૂકે. Namaste. Good morning to you all. I hope we are audible, we are seen by you. સર્વપ્રથમ મારે કહેવું છે કે ગઈકાલે એક સડન એક પ્રોગ્રામ હતું અહીંયા ગાંધીનગરમાં, માનનીય મુખ્યમંત્રી શ્રી એ ઓર્ગેનાઇઝ કર્યું હતું, એટલે ફરજના ભાગે અમારે આવવું પડ્યું એમ થયું. માટે આજે મારે તમને બધાને રૂબરૂ ફેસ ટુ ફેસ મળવાની ઈચ્છા હતી. આઈ વોઝ પ્લાનિંગ ટુ બી વિથ ઓલ ઓફ યુ ઇન ધ વર્કશોપ ટુડે એટ સુરત, બટ એઝ એવરીથિંગ હેઝ some other possibility. જ્યારે આવી કોઈ ઇન્સિડન્ટ્સ બનતી હોય છે તો આપણે વી ટ્રાય એન્ડ મેક ધ બેસ્ટ પોસિબલ option that is available to make it even better. તો આજે હું માનું છું કે there is a lot of distance between us in the sense કે હું અત્યારે ગાંધીનગરમાં છું, આપ બધા સુરતમાં છો, અને હું માનું છું કે બીજા ગુજરાતભરના કોલેજીસમાંથી પણ થોડાક સ્ટુડન્ટ્સ, પ્રાચાર્યો, બધા આપણા જે પરિવારના મિત્રો છે ઉચ્ચ શિક્ષણના, બધા આ પ્રોગ્રામને કદાચ જોઈ રહ્યા હશે. તો ઓન ધ વન હેન્ડ ડિસ્ટન્સ છે, પણ આ એક ટેકનોલોજીનું પણ એક જેને કહેવાય, ઇટ્સ અ ગ્રેટ મેજિક ઓફ ટેકનોલોજી ટુડે દેટ વી આર એબલ ટુ રીચ આઉટ ટુ ઓલ ઓફ યુ. અને આને આપણે ટેકનોલોજી એડેડ લર્નિંગ અથવા કમ્પ્યુટર એડેડ લર્નિંગ, આઈસીટી એડેડ લર્નિંગ કહીએ છીએ. એનું એક ડેમોન્સ્ટ્રેશન પણ કહી શકાય. ધીસ ઇઝ એકચ્યુઅલી અ પ્રૂફ ઓફ દેટ કોન્સેપ્ટ કે જેની આપણે વાત કરીએ. Right at the outset, I would like to convey my greetings to all the dignitaries on the dais in the seminar at Surat University, in the college at Surat, and I would like to convey my deep sense of appreciation for Principal Bhavna Ben Desai and her team, who has been doing an excellent job. I'm very proud of the fact that your college has got an A accreditation, and I'm also very happy કે તમે આ રીતે you are taking an initiative, leadership in getting all the principals in a national level seminar at your organization. And the topic, very interestingly, is about the 21st century guru. હવે 21st century ગુરુની જ્યારે વાત કરીએ ત્યારે there are several things that come to the mind. First of all, આજે the first thing that comes to our mind is the word which we refer to as globalization. હવે ગ્લોબલાઇઝેશનનો જમાનો છે એમ આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ. વી કીપ ટોકિંગ અબાઉટ ગ્લોબલાઇઝેશન એન્ડ ધ ચેલેન્જીસ ઓફ ગ્લોબલાઇઝેશન એન્ડ સો ઓન. અને એ સંદર્ભમાં એક બાજુ એવી પણ એક માનસિકતા લોકો માનતા હતા કે ગ્લોબલાઇઝેશન એટલે ઇટ્સ અ ઇરા ઓફ કોમ્પિટિશન, અને એમાં કટ થ્રોટ કોમ્પિટિશન જેને કહીએ એ રીતે સ્પર્ધા જ હોય. પણ મારું માનવું છે કે that idea is possibly old-fashioned now. More than competition, I think the 20th century is a century of collaboration. It is going to be a century of choices, a century of actually allowing all of us to do well in whatever field we are good at, જેથી કે we really fulfill this concept of synergy. એટલે 2+2 માત્ર 4 ન બનતા કદાચ 20 પણ બની શકે એવી જે કોન્સેપ્ટ હોય છે, that is what the 21st century is all about. It is not about competition and just doing something and pushing others behind, but it's about excelling. જે પણ કામ કરીએ એમાં ઉત્કૃષ્ટ રીતે કામ કરીએ
અને મુક્તિ પણ કે મને જે વસ્તુમાં રસ હોય એ ફિલ્ડમાં સારી રીતે કામ કરી શકું એવી એક ભાવના સાથે આપણે વિદ્યાર્થીઓનું જો ઘડતર કરી શકીએ તો હું માનું છું દે વુડ બી એબ્સોલ્યુટલી ફિટ citizens of the world, citizens of the country, and citizens of our own state to be effective in terms of taking leadership in this century. And in that context, as an effective teacher, you have to be trained to be a 21st century guru. અને એમાં સૌથી પહેલાં આજે આપણી વચ્ચે હું અહીંથી જોઈ નથી શકતી but I'm extremely happy that Professor Ramesh Goyal of MS University Baroda has also consented to be with all of you, all of us, and he will also be talking at length about something known as the choice-based credit system. જ્યારે આપણે 21મી સદીની વાત કરીએ, this whole concept of not having a curriculum which is very rigid, which is very, very inflexible, which does not take into account the choices of students is just not allowed. It is a non-negotiable and we have to move with the times. અને આજે જે વૈશ્વિક કક્ષાએ જે વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટીઝ, વર્લ્ડ ક્લાસ કોલેજીસ જે પ્રમાણનું એજ્યુકેશન આપે છે, પીરસે છે વિદ્યાર્થીઓને, એ જ ભાવના સાથે આપણે પણ ઈચ્છીએ છીએ કે ગુજરાત પણ પાછળ ન રહે. અને થોડાક સમય પહેલાં યુજીસીએ મેન્ડેટ કર્યું જ છે કે આ ચોઇસ બેઝડ ક્રેડિટ સિસ્ટમ સમગ્ર ઇન્ડિયાના બધા જ યુનિવર્સિટીઝમાં એને લાગુ કરવામાં આવે. અને ઘણું મને આનંદ થાય છે કહેતા કે થોડાક સમય પહેલાં આજથી લગભગ 1 વર્ષથી થોડોક સમય વધારે થયું ત્યારે ડિસેમ્બર ઓફ 2008 એક સ્ટડી અમે MS યુનિવર્સિટીને કમિશન કર્યું હતું ફોર પુટિંગ ઇન પ્લેસ ધીસ કાઇન્ડ ઓફ અ ફ્રેમવર્ક. એન્ડ આઈ થિંક ધી એન્ટાયર ટીમ headed by Professor Ramesh Goyal and also Professor A.U. Patel, who has been the former Vice Chancellor of Gujarat University. એમને બંનેએ સુંદર નેતૃત્વ અદા કરીને એક સમગ્ર હોલિસ્ટિક ફ્રેમવર્ક બનાવ્યું છે. They have also studied the models of other states such as Tamil Nadu, Kerala, Goa, BITS, Pilani, Delhi, and so with that they've come with the possibility, એ લોકો એક શક્યતા રજૂ કર્યું છે એમણે કે જે ગુજરાત માટે આપણી એક અનોખી, ગુજરાત માટેનું એક આપણને જે કસ્ટમાઇઝ આપણી જે જરૂરિયાત છે એ મુજબનું એક મોડલ ચોઇસ બેઝડ ક્રેડિટનું સિસ્ટમનું એમને એક બનાવ્યું છે. અને અત્યારે એની સાથોસાથ મને એ પણ કહેતા બહુ આનંદ થાય છે કે લાસ્ટ યર 2009માં સપ્ટેમ્બર મહિનામાં જે એક બધા જ આપણા જે રિસ્પેક્ટેડ વાઇસ ચાન્સલર્સની મીટિંગ હોય છે, એક જોઈન્ટ બોર્ડ ઓફ વાઇસ ચાન્સલર્સ, એવી એક મીટિંગ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે રાજકોટ મુકામે આયોજન કરવામાં આવી હતી. And in that meeting, it was a very, very unanimous view, a voice of nearly all the vice chancellors, and this was sort of championed and led by the vice chancellor of Saurashtra University, Shri Kamlesh Bhai Joshipuraji, and all the vice chancellors in unison said that they would certainly like to usher in a system of choice-based credit system across the state. Now the question is, અમુક યુનિવર્સિટીઝમાં PG લેવલ પર શરૂ કરવાની વાત થઈ રહી છે. ઘણા ખરા યુનિવર્સિટીઝમાં UGમાં પણ. ઇનફેક્ટ નિયરલી ઓલ ધ યુનિવર્સિટીઝ હેવ ઓલ્સો લાસ્ટ આજથી 10 દિવસ પહેલાં આપણી એક મીટિંગ ગાંધીનગરમાં થઈ કે જેમાં UGCના ચેરમેન પ્રોફેસર થોરાટ પણ આવ્યા હતા. ત્યારે પણ આપણા માન્ય મંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા, અગ્રસચિવશ્રી, ધી એન્ટાયર ટીમ વોઝ ધેર. ત્યાં પણ એવી રજૂઆત કરવામાં આવી કે લગભગ દરેક યુનિવર્સિટીમાં અંડરગ્રેજ્યુએટ લેવલ પર પણ ચોઇસ બેઝડ ક્રેડિટ સિસ્ટમ લાવવા માટેની એક તૈયારી બતાવવામાં આવી છે. કદાચ એને ફેઝડ મેનરમાં અમુક ફેકલ્ટીઝમાં લેવામાં આવશે, બીજા ડિસિપ્લિન્સમાં કદાચ પછી લેવામાં આવશે. પણ હું માનું છું આ એક બહુ જ એક ઐતિહાસિક ઘટના છે આપણા બધા માટે. એન્ડ ધીસ ઇટસેલ્ફ will be an important milestone, an important landmark in our transit to the 21st century, making of the 21st century guru. Because now a teacher will have a lot more flexibility, a lot more choice, a lot more freedom, which he or she can in turn pass on to the students and make the process of learning far more effective, far more educative, and far more based and rooted in the joy of learning. એટલે આ આખું એક એવી પ્રોસેસ ન રહે કે જ્યાં વિદ્યાર્થીઓને ચોઇસ નથી કે તમે બહાર રખડવું હોય તો રખડો, એવું બિલકુલ નથી. ઓન ધ કોન્ટ્રરી, they will all have to come to school. There will be freedom within the corridors, but there they'll have ample choice. કોઈને economics સાથે
થિયેટર ભણવું હોય તો પણ એને છૂટછાટ મળી શકશે. સિમિલરલી કોઈને જર્નલિઝમ લેવું હોય along with mathematics, so that will also be a possibility. એટલે એની વિસ્તૃત જાણકારી આપને ગોયલ સાહેબ પણ થોડીક વાર પછી આપશે, એટલે હું એ મુદ્દા પર I will not spend a lot of time. The second dimension, જે બીજું જેને આપણે પરિમાણ કહીએ છીએ, an important aspect of the 21st century guru and the new paradigm is one of creativity. હમણાં જ થોડાક સમય પહેલાં એક બુક જેનું નામ છે પ્રેઝન્સ. This is written by 3 authors, all based in universities of America. અને એમાં એક સ્ટડી એમના દ્વારા કરવામાં આવ્યું જેનો ઉલ્લેખ આ બુકની અંદર છે. એક મલ્ટિપલ ઇન્ટેલિજન્સની જે ફ્રેમવર્ક છે એના આધારે જે ક્રિએટિવ જીનિયસ હોય છે, એટલે જે મેધાવીપણું રચનાત્મકતામાં, ઉત્કૃષ્ટતામાં એને માપ કરવામાં આવી કે બુદ્ધિમત્તા જે હોય છે મલ્ટિપલ ઇન્ટેલિજન્સ, એને એમાં રિયલી જે જીનિયસ લોકો હોય છે એનું જે માપદંડ કરવામાં આવે. અને એ સ્ટડીએ રિસર્ચ કર્યું છે 30 વર્ષ સુધી. ઇટ્સ અ ઓનગોઈંગ પ્રોજેક્ટ એટ હાર્વર્ડ યુનિવર્સિટી. એના આધારે this is led by a person called Professor Gardner. અને એ સ્ટડીના ફાઇન્ડિંગ્સ બિલકુલ આપણને બધાને ચોંકાવનારા હતા. એમાં એ નિષ્કર્ષ પર એ સ્ટડી આપણને બતાવે છે કે 4 વર્ષના જે બાળકો હોય છે, અને આ એક વૈશ્વિક દશા છે કે પરિસ્થિતિ છે. ઇટ ઇઝ નોટ જસ્ટ ટ્રુ ઓફ અવર કન્ટ્રી, ઇટ ઇઝ ટ્રુ ઓફ ધી એન્ટાયર વર્લ્ડ. એમાં 4 વર્ષની ઉંમરવાળા જે બાળકો છે, એક રેન્ડમ સેમ્પલ લેવામાં આવે તો એમાં આ જે ક્રિએટિવ જીનિયસને માપવામાં આવે છે તો જોવામાં મળ્યું કે 100% બાળકોમાં ક્રિએટિવિટી જે છે ઇટ ઇઝ એટ ધ લેવલ ઓફ જીનિયસ, એટલે ઓર્ડિનરી લેવલ પર નહીં પણ જીનિયસ લેવલ પર 100% બાળકોમાં છે. પછી આ જ સ્ટડી એમને સિસ્ટમ દ્વારા પસાર થવા દીધું. એટલે આ જે સ્ટડી ગ્રુપ હતા બાળકોના, દે વેન્ટ થ્રુ પ્રાઇમરી એજ્યુકેશન, સેકન્ડરી એજ્યુકેશન એન્ડ હાયર એજ્યુકેશન. અને 20 વર્ષ પૂરા થયા પછી, આફ્ટર દે કમ્પ્લીટેડ 20th year ઓફ their લાઈફ, ફરીથી આ 100 બાળકોનું જે રેન્ડમ સિલેક્શન હતું, જ્યારે એમને માપવામાં આવ્યા તો જે ક્વોન્ટિટી ઓર જે એનું પ્રમાણ હતું, ધી extent of creative genius in the same sample was found to be as low as 2%. એટલે જે વસ્તુ 100% હતું બધા જ બાળકોમાં ક્રિએટિવ જીનિયસ, એ આપણી સિસ્ટમમાં પસાર થતાં ફાઇનલી આપણે હાયર એજ્યુકેશનમાં 18 થી 23 વર્ષના બાળકો ત્યાં ભણતા હોય છે. But when they cross the age of 20 and go out, you found that the extent of creative genius in these students is barely 2%. Why is it that our system kills creativity? This is a question that each lecturer, each teacher who really wants to be a 21st century guru will have to deeply reflect on. જેને પણ અભિપ્સા છે કે હું ખરેખર 21મી સદીનો ગુરુ બનું, એણે આ પ્રશ્ન પર ખરેખર મંથન કરવું જોઈએ. અને આ જ દિશામાં જ્યારે આપણે ક્રિએટિવિટીની વાત કરીએ, ઇન્ટેલિજન્સની વાત કરીએ, ત્યારે અત્યારે વૈશ્વિક કક્ષાએ પણ પ્રસ્થાપિત કરી દેવામાં આવ્યું છે કે બુદ્ધિમત્તા માત્ર વર્બલ ઇન્ટેલિજન્સ અને ન્યુમેરિક ઇન્ટેલિજન્સની સીમિત હોતી નથી. એટલે માત્ર શાબ્દિક બુદ્ધિમત્તા અથવા અંકીય અથવા આંકડાકીય ન્યુમેરિક ઇન્ટેલિજન્સ, જેને આપણે ગાણિતિક બુદ્ધિમત્તા પણ કહી શકીએ, માત્ર એને સીમિત છે એવું બિલકુલ નથી. હવે બતાવવામાં આવ્યું છે કે બુદ્ધિમત્તા કે ઇન્ટેલિજન્સના પણ ઘણા બધા ડાયમેન્શન્સ હોય છે, પરિમાણો હોય છે. દાખલા તરીકે દેર ઇઝ સ્પેશિયલ ઇન્ટેલિજન્સ, એટલે અવકાશીય બુદ્ધિમત્તા. કોઈને પેઇન્ટિંગમાં શોખ હોય, કોઈને બિલ્ડિંગ સ્થાપત્યમાં શોખ હોય, આર્કિટેક્ચરમાં શોખ હોય, એ પણ બાળકોની અંદર આ પણ બુદ્ધિમત્તા હોય છે. દેન યુ ઓલ્સો હેવ નેચરલિસ્ટિક ઇન્ટેલિજન્સ, નૈસર્ગિક બુદ્ધિમત્તા જેને કહેવાય. મ્યુઝિકલ ઇન્ટેલિજન્સ એટલે સંગીત સાથે જોડાયેલી બુદ્ધિમત્તા પણ હોય છે. એ જ રીતે કાઇનેસ્થેટિક ઇન્ટેલિજન્સ, કાઇનેસ્થેટિક એટલે સમથિંગ ટુ ડુ વિથ મોશન, મૂવમેન્ટ. એટલે જે બાળકો સ્પોર્ટ્સમાં, નૃત્યમાં કે આવી બધી કેલિસ્થેનિક્સ એક્સરસાઇઝીસમાં, કવાયતોમાં એમાં જે સારા હોય છે, યોગ, વ્યાયામ, ખેલકૂદ, એ બધા બાળકોમાં પણ એક વિશિષ્ટ પ્રકારની બુદ્ધિમત્તા હોય છે. અને આપણા બધામાં આ પણ એક પ્રકારની બુદ્ધિમત્તા સુષુપ્ત રીતે હોય છે અને અમુક લોકોમાં પ્રકટ રીતે હોય છે. We also have other forms of intelligence such as interpersonal. જે સારામાં સારા leaders હોય, they are excellent people in terms of getting a whole team
motivated, leading the team, and that is a very, very important role that a 21st century teacher has to do. So જે interpersonal intelligence ની વાત છે. And last but not the least, there is also something called intrapersonal intelligence. આંતરવૈયક્તિક બુદ્ધિમત્તા. પહેલે જે ઇન્ટરપર્સનલ હતું એ અંતરવૈયક્તિક બુદ્ધિમત્તા એને કહી શકાય. એટલે હવે આ બધી જે અલગ અલગ મલ્ટિપલ ઇન્ટેલિજન્સીસ જેને આપણે કહીએ છીએ એ બધાને સમાવી લેતું એક સુંદર કાર્યક્રમ આપણે જ્યારે આપણા રાજ્યભરમાં આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીની નેતૃત્વ હેઠળ સ્વર્ણિમ ગુજરાત અભિયાનનું જ્યારે આપણે ઉજવણી કરવા માટે બધી જ તજવીજ કરી રહ્યા છે, ઘણી બધી જોરશોરથી બધી મહેનત, એફર્ટ્સ દરેક સંસ્થામાં, દરેક વિભાગમાં થઈ રહ્યું છે, ત્યારે આપણે ત્યાં પણ તમને બધાને ખ્યાલ હશે, તમે વિદિત છો કે આપણે એક ઉત્કૃષ્ટતા અભિયાન નામનું એક સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત એક કાર્યક્રમની એક રચના, એક કલ્પના ગયા વર્ષે 26મી જાન્યુઆરીના અરસામાં કરી હતી કે જેનું નામ આપણે સપ્તધારા પણ આપ્યું છે કે 7 અલગ અલગ ધારાઓમાં વિદ્યાર્થીઓની અંદર જે સુષુપ્ત આ બધી મલ્ટિપલ ઇન્ટેલિજન્સની જે પ્રતિભાઓ છે એને પ્રકટ કરવા માટે, એમને એક અભિવ્યક્ત કરવા માટે એક સરસ પ્લેટફોર્મ આપવામાં આવે. પ્લેટફોર્મ જ નહીં પણ એમને એક દિશા પણ આપવામાં આવે, કેમ કે વિદ્યાર્થીઓમાં આપ બધા જાણો છો મબલક એનર્જી, there is plenty of possibilities, energy that they have, but if this is allowed to be expressed in a completely unguided manner, દિશાહીન રીતે એમની જે એનર્જીસ છે એને બહાર આપણે અલાઉ કરીએ કે it just manifests itself, so we know that this can often lead to a lot of other issues, and therefore it is imperative કે આ બધા એનર્જીસ જે છે જેને અનગાઇડેડ મિસાઇલ કહીએ છીએ એમ ન કરતા we need to really